ગુડ મોર્નિંગ બાળકો. કેટલાઇઝર મોડર્ન સ્કૂલ ધોરણ બીજું વિષય છે આપણો ગણિત ગમત. વિષયાંક છે પેટર્ન. તો બાળકો આપણે લેક્ચર 1 માં સ્વાધ્યાય પોથી પૂરી હતી. હવે આપણે લેક્ચર 2 માં પણ સ્વાધ્યાય પોથી પૂરવાની છે. જો બધા જ બાળકો ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કાઢો. તેમાં પેજ નંબર 49 કાઢો. ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કાઢો. તેમાં પેજ નંબર 49 કાઢો. તો તેમાં જોવો કે ઉપરની 1 2 3 ને 4 આ 4 લાઈન છે તે આપણે લેક્ચર પહેલામાં આપણે સ્વાધ્યાય પોથી પૂરી નાખેલી છે. તો અત્યારે આપણે જે 5મી લાઈન છે બગડે એટલે 21 વાળી તે આપણે પૂરવાની છે. તો જો 21 છે, પછી 22 23 ને 24 નથી, પછી 25 છે 26 27 ને 28 નથી. તો વચ્ચે 3 સંખ્યા મૂકી દેવાની છે અને ચોથી સંખ્યા લખવાની છે. તો અહીંયા 29 છે, બરાબર છે. તો 30 31 32 લખવાના નથી. શું લખવાનું છે? 33 લખવાના છે. પછી 34 35 36 ત્રણ સંખ્યા લખવાની નથી. કઈ લખવાની છે? 37 38 39 ને 40 ત્રણ સંખ્યા લખવાની નથી. કેટલી લખવાની છે? 41. બરાબર છે. હવે નીચે જોવો કે 4 છે, પછી 5 6 ને 7 નથી. તો શું આવશે? 8. પછી 12 છે તો 13 14 ને 15 ત્રણ નહીં લખવાના. 16 લખવાના. શું લખવાનું? 16. પછી 20 છે તો 21 22 ને 23 નહીં લખવાના. 24. બરાબર છે. હવે એની નીચે જોવો કે 3 છે, પછી 4 5 6 7 8 9 10 11 ત્યાં સુધીની સંખ્યા છે નહીં. તો અહીંયા કેટલી સંખ્યા મૂકવાની કીધી છે? તો અહીંયા 12 આવે તો કે 3 છે. 4 5 બે સંખ્યા મૂકીને એક સંખ્યા લખવાની. તો 3 છે, પછી 4 અને 5 નહીં લખવાની. શું લખવાનું? 6 લખવાના. પછી 7 અને 8 નહીં લખવાની. શું લખવાનું? 9 લખવાના. પછી 10 અને 11 નહીં, 12 તો લખેલા જ છે. પછી 13 અને 14 નહીં લખવાના. કેટલા લખવાના? 15. પછી 16 અને 17 નહીં લખવાના. કેટલા લખવાના? 18. એકડે આઠડે 18. એની નીચે જોવો 20 છે, પછી કાઈ છે નહીં. 18 છે, પછી કાઈ નથી. 16 છે, પછી કાઈ નથી. તો શું લખશું? એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો કે 19 17 અને 15. 19 17 અને 15. બરાબર છે. હવે નીચે જો 31 છે તો પછી શું લખશું? 32 33 34 છે, 35 અને 36. તો તમારે 32 33 34 32 33 34 અને 35. બરાબર છે. 34 તો છે જ તમારે, એટલે 32 33 અને 35 એટલી સંખ્યા લખવાની છે. બરાબર છે. હવે પાછળનો પેજ જોવો કે પેટર્નને આગળ વધારો. પ્રશ્ન છે આપણો ત્રીજો. શું કહે છે આપણને? કે પેટર્નને આગળ વધારો. તો જોવો અહીંયા હું તમને પેટર્ન શીખવાડીશ. બરાબર છે. તો અહીંયા પેટર્નને આગળ વધારવાની છે અને દોરી અને પછી પાછો રંગ પણ પૂરવાનો છે. જો રંગ કઈ રીતના પૂરવાનો છે? તો કે અહીંયા જેવા કલરના રંગ છે તેવા કલરના તમારે જે આકારની પેટર્ન હોય, ઉદાહરણ તરીકે ગોળ છે તો ગોળમાં તમારે લાલ પૂરવાનો છે. બરાબર છે.
કર્યું એટલે કે હોમવર્કમાં કે ગણિત સ્વાપોથીમાં પેજ નંબર 50 પર રંગ પૂરવો. બરાબર છે. ગણિત સ્વાધ્યાય પેજ નંબર 50 પર રંગ પૂરવો. જો તમને ન સમજ પડે તો પીડીએફ માં જોઈ રંગ પૂરવાનો છે અને જો સમજ પડી જાય તો તમારે રંગ પૂરી નાખવાનો છે. બરાબર છે. ચાલો આપણે ચિત્ર દોરી નાખીએ. તો જો અહીંયા ગોળ ચોરસ. તો હવે શું આવશે? મેં શું તમને કીધું કે પેટર્નમાં તમે ત્યારે જે પાછળ હોય એનું જે આગળનું ચિત્ર હોય એ પહેલા દોરવાનું થાય. તો હવે આપણે ગોળ અને પછી આ ચોરસ આવશે. બરાબર છે. હવે એની નીચે બે લાંબા તીર દોરેલા છે. બરાબર? પહેલા 1 2 1 2 1 2. તો હવે આપણે કેટલા તીર દોરવાના છે? 1 થી શરૂઆત કરવાની છે. તો આપણે 1 અને અહીંયા 2 તીર દોરવાના છે. બરાબર છે. હવે જો અહીંયા એક ગોળ મીંડું છે, પછી 2 છે અને પછી 3 છે. તો જો આવી રીતની જ્યારે આવે કે 1 2 3 ત્યારે પછી જે આગળનું હોય એ નહીં કરવાનું. પડી સમજ? એક સરખું ચિત્ર હોય ને એક સરખું બે જ ચિત્ર હોય ટૂંકમાં. અહીંયા 3 આપેલા છે. બે જ ચિત્ર હોય ને તો જ તેને આગળનું જે ચિત્ર હોય તે દોરી નાખવાનું કે જે છેલ્લે ચિત્ર હોય ને આગળનું ચિત્ર દોરવાનું. પરંતુ જ્યારે આવી રીતની કોઈ સંખ્યા છે, કોઈ આવી રીતના 3 ચિત્ર આપેલા હોય તો તમારે આગળનું ચિત્ર દોરવાનું નહીં. બરાબર છે. તો જો અહીંયા 3 આવ્યા. તો હવે આપણે ક્યાંથી શરૂઆત કરશું? પહેલામાં 1 કરશું અને બીજામાં 2 મીંડા કરીશું. બરાબર? હવે અહીંયા ઉપર 2 નીચે 2, ઉપર 2 નીચે 2. તો આપણે ક્યાંથી શરૂઆત કરીશું? તો કે ઉપર 2 ત્રિકોણ, 2 તીર અને નીચે 2 તીર. હવે આ રીતનું તમારે કરવાનું છે. ઉપર 2 તીર અને નીચે 2 તીર. બરાબર છે. પછી જો કે ત્રિકોણ અને 2 ગોળ, ત્રિકોણ અને 2 ગોળ. તો આપણે ક્યાંથી શરૂઆત કરીશું? તો કે ત્રિકોણ અને 2 ગોળ. શું કરીશું? ત્રિકોણ અને 2 ગોળ. બરાબર છે. પછી જો અહીંયા ચોરસ લંબચોરસ છે, એમાં વચ્ચે 2 ભાગ કરેલા છે. તો અહીંયા 4 તો આપેલા જ છે. તો આપણે શરૂઆત ક્યાંથી કરીશું? તો કે ખાલી લંબચોરસ પહેલા કરીશું અને પછી લંબચોરસમાં આડી લીટી કરીશું. બરાબર? પહેલા લંબચોરસ કરીશું એમનો અને પછી તેમાં આડી લીટી કરીશું. પછી છે અર્ધગોળ. તો કે આપણે ક્યાંથી શરૂઆત કરવાની છે? ઉપર અને આ નીચે. આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. ઉપર અને નીચે. બરાબર છે. પછી જો આપણને આ રીતનો દિલ આકાર આપેલો છે. તો પહેલા સીધું અને પછી ઊંધું. કેવું દોરવાનું છે? પહેલા સીધું અને પછી ઊંધું. બરાબર? હવે એની પછી જો તો કે પહેલા આ રીતનું દોરવાનું છે, પછી આ રીતનું આડું દોરવાનું છે. પહેલા આ સાઈડ દોરવાનું છે, ઉપરનું અણી ઉપર આવી જોઈએ પહેલા અને પછી અણી નીચે જાય છે. બરાબર છે? જો ઉપર અણી ગઈ છે અને નીચે અણી ગઈ છે. આ રીતનું દોરી નાખવાનું છે. હવે જો કે આમાં તમારે રંગ કયો પૂરવાનો છે? તો કે આમાં લાલ, આમાં ગુલાબી. કયો? લાલ અને ગુલાબી. પછી આ જે તીર છે તીર એમાં કાળો. કેવો? કાળો. પછી આ જે મીંડા છે મીંડા એમાં
કેસરી. કેવો પૂરવાનો છે? કેસરી પૂરવાનો છે. પછી પાછા આ જે તીર છે તીર એમાં કેવો પૂરવાનો છે? કાળો પૂરવાનો છે. કેવો પૂરવાનો છે? કાળો પૂરવાનો છે. પછી તમને જે આ ત્રિકોણ આપેલું છે તે ત્રિકોણમાં લીલો પૂરવાનો છે. કેવો પૂરવાનો છે? લીલો પૂરવાનો છે. પછી તમને જે બે મીંડા આપેલા છે એમાં કેવો પૂરવાનો છે? કોફી પૂરવાનો છે. કેવો પૂરવાનો છે? કોફી. પછી આમાં તમારે પોપટી પૂરવાનો છે. કેવો? પોપટી. અને અહીંયા જે આપેલું છે સોરી જો અહીંયા છે ને આ સાઈડ થી આમ આવશે બરાબર છે. જો ફરીથી એકવાર જોઈ લો કે અહીંયા જે મેં તમને દોરાવ્યું હતું તે આ સાઈડ થી આ રીતનો લીટો આવશે. પહેલા મેં તમને આ સાઈડ થી લીટો કરાવ્યો હતો ને એમ નહીં આવે. આ સાઈડ માંથી લીટો આવશે. તમારે જો દોરાઈ ગયો હોય તમારા સ્વાધ્યાયપોથીમાં તો તમે સુધારી નાખજો કે આ લીટો છે તે મેં તમને પહેલા આ રીતનો લીટો કરાવ્યો તો એમ નહીં આવે પણ આ સાઈડમાં લીટો આવશે. બરાબર છે? તો પછી આમાં તમારે લાલ રંગ અને આમાં તમારે પોપટી રંગ. જો ભૂલતા નહીં દોરાઈ ગયું હોય તો તમે સુધારો કરી નાખજો. મેં આ લીટી આમ કરી હતી એમ નહીં આવે પણ આ રીતના લીટી આવશે. બરાબર છે? પછી છે આ બંનેમાં કેવો પૂરવાનો છે? પીળો. કેવો પૂરવાનો છે? પીળો રંગ પૂરવાનો છે. પછી આમાં કેવો પૂરવાનો છે? તો કે જાંબલી. કેવો? જાંબલી. આમાં પાછો કેવો આવશે? આમાં લાલ આવશે. પછી આમાં આવશે કોફી. કેવો આવશે? કોફી. અને અહીં કેવો આવશે? વાદળી. બરાબર છે? આમે જે રંગના નામ લખ્યા છે તે તમારે રંગ પૂરવાનો છે. નો સમજ પડે તો પીડીએફ માં જોઈ અને વ્યવસ્થિત રંગ પૂરજો. જો રંગ બહાર જાય નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. બરાબર છે? અને સ્કેલ થી વ્યવસ્થિત આ તીર કેવું છે, પછી ચોરસ છે, ત્રિકોણ છે, લંબચોરસ છે એ બધું સ્કેલના ઉપયોગથી દોરજો. શેનાથી દોરજો? સ્કેલથી દોરજો. બરાબર છે? તો જો હવે આગળ જોઈએ તો આગળ તમને હવે જ્યારે પૂછાય કે પેટર્નને આગળ વધારો તો તમને આવડતું હોવું જોઈએ. બરાબર છે? પેટર્નને આગળ વધારવાનું કે એટલે તમને આવડતું હોવું જોઈએ. હવે જો તેવી જ રીતે છે આપણો પ્રશ્ન 4. બરાબર છે? તો પ્રશ્ન 4 માં જોવો કે નીચે આપેલી યાદીઓમાં વિવિધ રંગ પૂરી પેટર્ન ઉપજાવો. તો આમાં તમારે કઈ રીતના રંગ પૂરવાનો છે તે હું તમને કહું છું. જો અહીંયા આડેધડ રંગ પૂરવાનો નથી. જો એક સરખી ડિઝાઇન હોય ને એમાં એક જ સરખો બધામાં રંગ પૂરવાનો છે. જો તમને ઉદાહરણ આપું કે આ તમારે આ રીતનું છે. બરાબર છે? આ તમારે આ રીતનું છે તો એક આ રીતનું આવે અને પછી એની ઉપર એક આ રીતનું આવે. બરાબર? આ એની ઉપર એક આ રીતનું આવે ને અને એક આ રીતનું ગોળ આ રીતનું આવે. પછી એક એની ઉપર આવે ને તો જો તમે જો આ ખાનામાં પોપટી રંગ પૂર્યો. બરાબર? પોપટી. તો તમારે આવા ખાના જેટલા આવતા હોય એટલા બધામાં એક સરખો રંગ પૂરવાનો. સમજ પડી ગઈ? આવા જેટલા તમારે ખાના આવતા હોય એમાં એક સરખો રંગ પૂરવાનો. પછી આવી આ લીટી. તો આમાં તમારે
આવી જેટલી ડિઝાઇન હોય ને ત્યાં બધે પીળો કરવાનો. સમજ પડી કે એક સરખી પેટર્નમાં એક સરખો રંગ પૂરવાનો. જો ફરીથી આ અંદરમાં પોપટી તમારે પૂરો છે તો આવા જેટલા અંદરના ભાગ છે બધે પોપટી પૂરી દો. બહારનો ભાગમાં લાલ પૂરો છે તો બહાર આવી જેટલી ડિઝાઇન છે એટલામાં લાલ પૂરી દો. તેવી જ રીતે અહીંયા તમારે બે કલરનો ઉપયોગ કરવો પડશે. અહીંયા પણ જે અંદરની ડિઝાઇનમાં તમારે વાદળી પૂરો છે તો બધી આ અંદરની ડિઝાઇનમાં વાદળી રંગ પૂરી દો અને બહારની ડિઝાઇનમાં તમારે પીળો પૂરો છે તો બધી ડિઝાઇનમાં પીળો કરવાનો. બરાબર છે? તો આ ચિત્ર આ રીતનું તમારું બનશે. નો સમજ પડે તો પીડીએફ માં જોઈ વ્યવસ્થિત રંગ પૂરજો. તો હવે જોવો, હવે એની નીચે છે તો એની નીચે તમને આ રીતનું આપેલું છે. બરાબર છે? પછી એની ઉપર આ રીતનું આપેલું છે. આ આપણી એક લાદીની ડિઝાઇન છે. તો હવે જુઓ કે અહીંયા તમારે વાદળી રંગ પૂરવો છે, અહીંયા તમારે ગુલાબી પૂરવો છે. તો જો આવા જેટલા ચોખ્ખા અંદરના છે ને બધા ચોખ્ખામાં વાદળી રંગ પૂરજો. બરાબર છે? આવા જેટલા ચોખ્ખા છે તેમાં વાદળી રંગ પૂરજો અને પછી આ જે બહારનો ભાગ છે એમાં તમારે ગુલાબી રંગ પૂરવો હોય તો એમાં તમે ગુલાબી રંગ પૂરજો. બરાબર છે? એ ફરીથી કહું છું કે આવા જેટલા ચોખ્ખા છે એમાં વાદળી રંગ પૂરજો અને બહાર જેટલા છે તેમાં ગુલાબી રંગ પૂરજો. બરાબર? એટલે કે જેટલી ડિઝાઇન છે બધી ડિઝાઇનમાં એક સરખો રંગ પૂરવાનો છે. હવે એની નીચે જોવો, એની નીચે પણ આપણને લાદી જ આપેલી છે. શું આપેલું છે? કે લાદી આપેલી છે. તો જો અહીંયા તમને આ રીતનું આપેલું છે. આપેલું છે બરાબર? એક લાદી એમ આપેલી છે અને પછી કે એક લાદી તમને આ રીતની ઊભી આપેલી છે. આપેલી છે એક લાદી આડી છે અને એક લાદી ઊભી છે. તો આમાં તમે કેસરી રંગ પૂરો. બરાબર છે? અને આમાં તમે જાંબલી રંગ પૂરો. તો બધી આડી લાદી જેટલી છે આડી લાદી એમાં બધામાં કેસરી પૂરો તો તમારે કેસરી જ પૂરવાનો અને ઊભી લાદી છે એમાં તમે જાંબલી પૂરો તો બધામાં જાંબલી જ પૂરવાનો. પડી ગઈ સમજ? જે લાદીમાં તમે જે કલર પૂરો એ જ બધી લાદીમાં પૂરવાનો. ઉદાહરણ તરીકે આડીમાં કેસરી પૂરો તો બધી આડીમાં કેસરી પૂરજો અને ઊભી લાદી છે તેમાં જાંબલી પૂરો તો એમાં બધી લાદીમાં જાંબલી પૂરજો. બરાબર? તો અહીંયા પેજ નંબર 50 અને 51 પર પેજ નંબર 50 અને 51 પર રંગ પૂરવાનો છે. એટલે કે આ બંને પેજમાં તમારે રંગ પૂરવાનો છે અને વ્યવસ્થિત રીતે પૂરવાનો છે. બરાબર છે? હવે જે આગળનું છે તે આપણે આગળના વિડિયોમાં પૂરીશું.